મરી ગઢ પાવાની દેવી મળે હે મારા રબિયાના રામ જમ હાલો મારા સડા સાયર રે મનાવી જમ હાલો મારા સડા સાયર રે મનાવી હાથ પગની સાયર થકી હસડા રૂડા લાગે હસડા થકી ઓલો સાયર મરી પાવાના મરી ઊંચી મુડીનો માલવી મરી ઊંચી મુડીનો માલવી મારા બાબા જોગાજી ગુમાજના માલવી અરે મારા બાપ રતનસિંહ ની દેવી મારા બાપ ભીમાની દેવી મળી એ આજ ગામમાં આ નબળું પાટિયું મળી શું મારી વસ્તી આ સિદ્રોડની જગ્યામાં મને ઓછાનો ટપોરો મારો છે મારી વસ્તી માથે વહમી વેળા પર દોયલો સમય આવે અને આ જગ્યાની માલિકા મને રતનસિંહ ની દેવી મને પાવાની દેવીને ટપોરો મારો મારી વસ્તી એમ 12 વર્ષની બાળકી બની મારા રતનિયા પાસે આવીને ઊભી રહેતી ને એમ જો મારી વસ્તીનું ગોવાળું ન કરું ને તો મને કારુડીને એ મને ગઢ પાવાની દેવીને મને રતનિયાની દેવીને મને ખીમાની દેવીને મને ખોઈ નાખીને મારી ના નથી મારી ભાઈઓના દોર નથી ભાઈના જોર નથી હગાના જોર મારા બાપ રતની જોજે એ કઈ લેજે પણ દુનિયાને કેવા દેતી કે મારી વસ્તી મારી હમો ભાવ રાખો અને આ સિદ્રોડની જગ્યામાં જો મારી વસ્તીને જો ભલે ભલે જો ખબરું લેવા ન આવું ને તો મને રતનિયાની દેવીને મને ખોટ લાગી જાય મને ખોટ લાગી
મની ખીમાની દેવીની મારી જીવરાજની દેવીની કીધી કરીને મારા કનુડા અને આજ ગામાં જો મારી વસ્તી રોવે છે પણ જો રોતી ને સાની નો રાખું ને તો મને પાવાની દેવીને મને ખીમા નભરાતીની દેવીને મને હમીરની દેવીને મને ખોટ લાગી મારી મોટી દેવીને મને ખોટ લાગી લાખનો અને બીજો 1.5 લાખનો જો ત્રીજાના મૂલ થવા દઉં ને તો મને ખાની વાયની ખોડિયાર ને મને ખોટ લાગી જાય બા ખોડિયાર ને મને ખોટ લાગી જાય બા મારી પાપણે પડી દીધી પ્રગટા પણ દીધો ને બાળા પણ માજી કરો અરે રે મારો ફૂલાનો ફૂલનાર બે ખોડિયા ફૂલનાર બે મારા બાપ રતનસિંહ દેવી ફળિયા નો આવડી વસ્તી આ મારા બાપ અમીરના પહુડા મારા બાપ જીવરાજના પહુડા મને બની નાજ દુનિયામાં દેવી દેવી શિવાય રેવાય દેવી શિવાય એ દુનિયામાં દેવી શિવાય રેવાય નહીં દેવી શિવાય જીવાય નહીં મારા બાપ પણ ધીરુ બાબા એ મનખાને દુઃખ હોય ને એટલે મનખા દેવી પાસે રોવે મારા બાપ મનખા માથે કસોટી હોય ને મનખા દેવી પાસે જે રોવા મળે મારે દીકરાનું દુઃખ મારે ભાઈઓનું દુઃખ મારા દુઃખ દેવી પાસે આહુલા પાવે દેવી પાસે આહુલા પાવે
પણ દેવીના દુઃખ દેવીના દુઃખ મળા મારા વિહામાં દેવીના દુઃખ મળા દેવી ક્યાં રોવે મારા બાપ દેવી કોને કે મારા બાપ એ જ્યારે વસ્તી જ્યારે ધર્મને ઓળખે નહીં ને જ્યારે ધર્મની કીધી નો થાય ને તો એ ધર્મને હિમાળા સામું જોવું પડે છે મારા ભાઈ પણ આ જગ્યાની માલિપા મારી વસ્તી મારી કીધી કરો અને બાપ એક માળાના મોતીડા બની જાવ મારી વસ્તી મારી અમીરિયાની વસ્તી મારી જીવરાજ્યની વસ્તી એક માળાના મોતીડા બની જાવ અને જો હું રતનસિંહની દેવી જો મારી વસ્તીને રોતી રહેવા દઉં ને અને જો કુંજલી પાયલો વરાકડો ન કરું ને એ તો મને રતનિયાની દેવીને મને ખોટ લાગી છે મારી ના પણ કઈ લજા મને જવા દેતી નહીં મારા બાપા ખીમાની દેવી કઈ લજા મને જવા દેતી મારી કઈ લેજે પણ દુનિયાને કેવા દેતી નહીં હું મારા બાપ ખીમા નભરાતીની દેવી મારી નાજ એ ઓલા સંદરને વનરાનો ઓથ હોય અને વનરાને ઓલું સંદરનો ઓથ હોય મારા બાપ પણ જેથી જગત મેલી જેથી આ સિદ્રોડની જગ્યામાં આવ્યા ને તે દેવી સિવાય કોઈ નતું હો ભાઈ આજ ગાજી માલવા ડાંગરી દીદી નથી અમારા ભાઈઓના જોર નથી અમારા સગાના એ મારી નથી ભાઈઓના જોર નથી હગાના જોર હો પણ આ જગ્યાની માલિપા શું મને જોગાજી ગુમાજીના વાતની દેવી મને રતનિયાની દેવીને એ મારી વસ્તી મને રાંઘરીએ બેસીને ટપોરો મારો અને જો મારી વસ્તીને પલે પલે જવાબ ન દઉં ને તો મને રાંઘરી અભેસરીને મને જોગાજી ગુમાજીના વારની દેવીને મને ખોટ લાગી જાય મારી નાચ દેવીને મને ખોટ લાગી જાય મારા નાના બસલાજી ઓ દિવાયુ મારા બાપ ખીમાજી મારા ઊંચી મુડીના માલમી મારી ઊંચી મુડી માલમી મારા બાપ રતનસિંહજી શું મારી વસ્તી ઓછારો ટપોરો મારો કોઈ લાગ્યો લાગ માંડે કોઈ ભાગ્યો ભાગ માંડે અને જો મારી વસ્તીનો જો લાગનું જો હીરાનું ઉલઝાનું જવા દઉં તો મને રતનસિંહની દેવીને મને ખીમાની દેવીને મને હમીરની દેવીને મને ખોટ લાગી જાય મારી નાચ દેવીને મને ખોટ લાગી જાય મારા બાપ રતનસિંહની દેવી એ તારી કીધી કરી દીધી છે મને તે જે કીધું ને એ કરી દીધું છે મારા બાપ પણ મારી વસ્તી આ જગ્યામાં મારા નેજા હામો નમણો રાખો અને કોઈ આંગળી સીધે જો પોસાનો વેરો ન લઈ લઉં ને તો મને રતનસિંહની દેવીને મને કાંદે ખોટું લાગી જાય મારી નાચ કાંદે ખોટું લાગી જાય
બાપ એ મારી પીપળિયાની જૂની જગતની દેવી મારા બાપ રાઘવની દેવી અરે મારી માં મહાણી મારી સોનાપુરી સાપરાતની દેવી મળે મારી માં નાવલીના પોકારની દેવી મારા બાપ ગણેશની દેવી કે દુનિયામાં મારી વસ્તી માથે દુઃખ પડે અને મને મહાણીનો ટપોરો મારે અને જો ઘડી ઘડીનો જો જવાબ દેતા જો પાછી પડી જાવ ને તો મને રાઘવની મહાણીને મને ખોટ લાગી જાય મારી ના ખોટ લાગી જાય મારી મરો બાવન પાનાની સોપડીનો હિસાની મારા બાપ રૂપલાલ નગાની મારી લેખની લખનારી મારી લેખની લખનારી એ મારા બાપ રૂપના લંગાની દેવી મળી મારી આ જગામાં તને 52 પાનાની સોપડી આપી છે મળી એ કરમ વિધાતા બનાવી છે મારા બાપ હરતાની દેવી મારા બાપ કાનાની દેવી મારા બાપ બોગા ઝાલાની દેવી મળી પણ બાપ એ 52 પાનાની સોપડી લીધી હોય ને મિત્રો એ દુનિયામાં માયા હાટું થઈ અને કોઈ મારી નાયતા દેવીઓને ગતિ નથી કરાવતા હું ભાઈ પણ મિત્રો એક ખાલી કંકુનો સાંડલો મળે ને એક જહ મળે ને મારી દેવીને એક જહ મળી જાય ને તો મારી દેવીને કેળાય શું આવી જાય હમણાં મિત્રો મારા ધીરુ બાપાના પગ પકડીને વસ્તી રોતી હતી ને આ યમનમ વસ્તી નથી રોતી આજ મારા બાપ ખીમાની દેવીને મારા બાપ રતનસિંહની દેવીને ઠીકની કરાવી દીધી છે ભાઈ કારણ કે મિત્રો જતી વગરની ગતિ गति के दीदार वरना गति के दीदार ये वाजती मळे तो एन गति मळे एन गति थाय ए मारा बाप भूखा जाला नी देवी मारा बाप हड़ताल नी देवी मारा बाप खाना नी देवी मळे अजिगानी भले तू जहनो भागीदार बनी गयो मारा बाप रूपला लंगानी देवी पर जो अजिगामा जो आज रतनियानी देवीने जो बोलीने बीजी बोली मानवा दઉં ને તો મને ભોગા ઝાલાની દેવીને મને હરીની દેવીને એ મને ગુડા ભજની મને હકલની મને બેસરીને મને ખોટ લાગી જાય મને ના
બાપ કાના મારી માં પાડીના ઓશિયાળા ટપોરાની દેવી એ સુપુરની જગામાં કેટલી ઝુંપડીએ ટેકો લીધો છે મારી હકતની બેસી એ શું મારી વસ્તી હોશિયાર આહુડા પાડો અને જો મારી વસ્તીનું આહુડું પડે ને અને જો હું ભલે ભલે જો ભોગા ઝાલાની દેવી જો આવી નો ઊભી રહો મારી વસ્તીની કીધી નો કરી દઉં તો મને હરીની દેવીને એ મને હકતની બેસરીને મને રૂપલા લુણગાની દેવીને મને ખોઈ નાખી કરી ના મારી ગુડાને ભાગનારી દેવી મારા બાપ હરદાનની દેવી મારા બાપ હરીની દેવી મારી બોલી બીજી બોલી માંડવા નથી દેવાની હું કે લો મારી નાચ છું મને ભોગા ઝાલાની દેવીને હું ઓછાળો ટપોરો મારો જો આ જગ્યામાં જો કંકુનો લેખ ન માંડતી જાવ જો સાઈના ભૂલ જો કંકુના લેખ ન માંડું ને તો મને હકતરીને એ મને ભોગા ઝાલાની દેવી પાડો પડતા ને પણ મારને તાજમાં ચહુડને મારા દાદા ભોગા ઝાલાની દેવી રે હરાવો લીધો છે મહોને રે પણ કાતો તારા કાટ ભૂંડા રે એ તરત નજરાયા દીવી જોગણી રે જઈ રાતે લોસન રે પણ પગ તો મેલા તે પાતાળ મારે એ મારી યાદ ને ખેદનારી દેવી રે મારા દાદા હડતાલની દેવી રે અને બાપ એ મારી સુવારના શોકની દેવી મારી વડી બેસરી મારી નાચ મારી મુગલી પાવીના ભેખની દેવી કે જગતમાં બાપ એ લખેલા તો હોવ વેસે પણ બાપ
જો અણ લખેલા જો નો ઉકેલી દઉં ને તો મને સુવારના શોકની દેવી મને વડી બેસી ને ખોટ લાગી જાય મારા બા. મારી તેરા તાવામાં પણ મુગલના પેટમાં બોલાવ્યો રે મારી બળીઓ હાકમ દેવી બેસરી રે. સંકલ્પુરની માલિપા મારી નાચ કુકડા ખાઈ ગયા હતા ને અને ઓલી મુગલી પાવઈએ વેરા કર્યો તો ને પ્રભાતના પોરે અહીંયા વરખડીના ઝાડવા માંથી ઓલા પાંડિયા કુકડાએ બાંગ મારીને મુગલના પેટમાં બાંગ નાખી દીધી મારી નાચ. એમ સગપુરની જગ્યામાં એ મારી હરીની વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે અને બાપ જો સુખપુરનો સીમાડો સાંડવા દઉં ને તો મને બોગા ઝાલાની દેવીને મને ખોટ લાગી જાય મારા બાપ. દેવીને મને ખોટ લાગી જાય મારા બાપ. બાપ કાનાની મારી માં પાણીની ઝૂંપડી કહેવાય મારી નાચ. એ દેવીએ ત્યાં વિહામો લીધો છે કે જો મારી કાન્યાની જો ઝૂંપડી હુની ફળવા દઉં ને તો દુનિયાની મારી માં મને હરદાનની દેવીને મને બોગા ઝાલાની દેવીને મને હરીની દેવીને મને ખોઈ લાગી જાય મારી નાચ. હરીની દેવીને મને ખોઈ લાગી જાય. કોઈ લાગ્યો લાગ માને કોઈ મેલી વિદાના કામણ કરે અને મને હુકતાના ધડાની મેલડીને ટપોરો મારો મારી વસ્તી જો મેલી વિદાના કામણ જો પાણી કરી નો પી જાવ ને તો મને બોગા ઝાલાની દેવીને મને હરીની દેવીને મને હુકતાના ધડાની મને મેલડીને કોઈ લાગે બા મને મેલડીને કોઈ લાગે બા. જય હો અમારે ચિત્રોડ થી અમારા સંજયભાઈ ખરેખર મિત્રો એ કોઈ બી જગ્યામાં મારો બાપ રખો બેઠો હોય, મારો બાપ દાડમો બેઠો હોય ભાઈ, અને હાસી ધરતી હાસી પેઢી એની છે મારા બાપ દાડમાની, મારા બાપ રખાની, મારા બાપ પણ બાપ ઈ અટાણે ઈ આ સાસણગીરની માલિપા ઈ હેરણ નદીને કાંઠે મારા બાપ રહેવા રખા બેઠા છે મારા બાપ. કે દુનિયામાં એલા રખા કેમ કહેવાય, દાડમાં કેમ કહેવાય મારા બાપ? દેવીના કંડિયા લઈ અને ધરતીમાં જીવતા હમાઈ ગયા હોય ને આને મારા બાપ રખા, મારા બાપ દાડમાં કહેવાય છે મારા બાપ. પણ હેરણ નદીને કાંઠે મારા બાપ રહેવા રખા બેઠા ને
વાહે વસ્તી નથી મારા બાપ અને દેવીનો કડિયો લઈ ખરેખર મિત્રો એ ક્યારેક મારા બાપ રેવાના રખાના મારા બાપ દર્શન કરજો એ મારો બાપ રેવો બેઠો ને હેરણ નદીને કાંઠે દેવીનો કડિયો લઈને શેઠાઈના ભોણમાં હમાઈ ગયા હતા મારા બાપ અટાણે કોઈ મારી નાયત ખાસા દલેથી આહુડું પાડે ને અને બાપ કોઈ આહુડું પાડે કોઈ હોશિયારો ટપોરો મારે મારો બાપ રેવો આપે હિરણ નદીના કાંઠે આપે હાજરા હાજર પ્રગટ થઈ જાય છે મારા બાપ મિત્રો આ મારા બાપ રેવાના હું વખાણ કરવા આપો આપ જેલના હરિયા તોડાવેલા છે મારા બાપ રેવા રખાય કોઈ મારી નાયત માથે ખોટો અન્યાય કરે અને બાપ જો એનો ન્યાય ન કરી દઉં ને તો મને રેવા રખાને મને ખોજ લાગી જાય મારા બાપ એટલે આ સાસણગીરની માલિકા મારો બાપ રખો મારા બાપ રેવા બેઠા છે ભાઈ એટલે અમારા સંજયભાઈ ખાવડિયા 501 રૂપિયો દઈ મારા બાપ રેવા રખાના નામની જય બોલાવે છે મિત્રો બધા બે હાથ અદર કરીને ભાવથી જય બોલજો મિત્રો આ બોલીએ રેવા દાદા હા મિત્રો અમારે દારોદિયા ગોળ મિત્રો મારા બાપ માલા હેણાની દેવી મારી માં હકદલી મારી માં હુરમોઈ મારી હવા હો બાવલિયાના લાગની લેનારી બહાર 501 રૂપિયો દઈ અને મારા બાપ માલા હેણા દેવીના નામની જે બોલાવશે મારી હકદ હુરમીના નામની એમને પણ જોરદાર તાલીથી વધાવી દીધા પણ સુખમાં વરસાય સુખમાં વરસાય માથે જે ખંડ ખંડ ની વેલા આવે પણ બાપ દુઃખ તો એ બધાય માથે પીડાય છે મારા બાપ પણ જે મારા બાપ પાલવા માથે દુઃખ પીડ્યું છે જે મારા બાપ પાલવા માથે કસોટી પડી છે જેની માથે વેલા પડી છે આવું દુઃખ કોઈ માથે નથી પીડ્યું ભાઈ હળવદની જગ્યામાં પિંડાપર નંદવાડાનું રાજ હતું ભાઈ અને મારા બાપ પાલવાઈ દાદા એથી દેવીને મુઠ્ઠી કણુકો દેવા બેઠા હતા હે મારી જલાઈ મારી પારગરી જોજો હોમલી મારા બાપ પાલવા ગોળે મારી વેલા નો પડવા દીધી મારી નાદ હવા હો વાદીલા આવીને ઉભા રહી ગયા હતા પાલવાનું હા આ દેવી દેવી દેખશો ને કા તારી દેવી બતાવે નકર તારી દેવીની મસેલી રહીને અમને આપી દે પણ મારા બાપ ઈ મારો બાપ પાલવો આંખમાં ટપ ટપ આહુડાની દારૂ થઈ ગયું કે મારી મને વિશ્વાસીને વેળવા બેઠીને મને કુવાને કાંઠે લાવી મને પાલવાને મને શેથરમાં ઊભી થઈ પણ તેથી મારા બાપ પાલવાએ મનમાં નક્કી કરી લીધું બાપ કે દેવી હાટું થઈ મરી જવું પડે ને તો કુરબાન છે પણ હવે મારી દેવીના નામ ઉપર મારા ભાગવું નથી વાદીલા બતાવ અરે મને પાલવાને વેઠ બતાવી છે ને બતાવી લે જો મારા ભાગલે દેવી હશે ને તો આવશે પણ તેથી વાદીલા વાત કરવા માંડ્યા પાલવા ડોહા જો તારી પાસે દેવી હોય ને તો ગામના પાદરમાં
પુત્રનો ઠાલો ગુવાઈ ભૂતનો ડાલો કુવો કાસો ઘણો દિયાબુ કાસો ઘણો દિયાબુ એ પાલવા જો તારી પાસે દેવી હોય ને તો કાસા ત્રાગડે આ કાસા ઘડે અમને હવા હો વાદીડાને પાણી પાઈ દે ને તો તારી પાસે દેવી હોય પણ તેથી મારા બાપ પાલવાની આંખમાં આહુડા પડી જાય મારી જોઈજે હો એ મારી લાજ મારી પાલવાની નહીં જાય આમાં લાજ તારી જાહે મળી પણ મારા પાલવા ગુણે કોઈ મારી વસ્તીમાંથી યેલું માંડે અને કોઈ હવા હો વાદીડા બનીને હવા ઉભા રહી જાય અને જો લાગ પૂરા ન કરી દઉં ને તો મને પાલવાની દેવીને મને ખાધે ખોટું લાગી જાય મારી લાજ અટાણા મારી મા મોહાલી એકલ જાણી મારા મામા માંથી એનું માંડ્યું છે ને પણ અટાણે કોઈ દેવ્યું હોય અને મારા મામાની વાર કરે ને એને આજે એને પૂજાપો કરશે પણ તેથી મારી નાયથી જળમાંથી પ્રગટ થઈ મારી જલાય હો કે જો મારા પાલવાની દહાઈ આંગળીએ જો દીવા નો પ્રગટાવું ને તો મને જલાઈને મને ખોટ લાગી જાય મારી નાય મને જલાઈને મને ખોટ લાગી જાય મારી નાય પારગરીને ખોટ લાગે પારગરીને ખોટ લાગે મારો વેગરનો વારો મારો વીર વસરાજ
ખાડું